येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादान् सगणललितान् श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनीति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम हरे राम राम हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं देवीं व्यासं ततो जयमुदीरये। ततो जयमुदीरये। नष्टप्रायेष्वभद्रेषु नष्टप्रायेषु भद्रेषु नित्यं भागवत सेवया। नित्यं भागवत सेवया। भगवती उत्तम श्लोके भगवते उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी। भक्तिर्भवति नैष्ठिकी। નિત્ય ભાગવત ભક્ત ભાગવત અને ગ્રંથ ભાગવત બંને ભાગવત ને એનું સેવન કરવાથી નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં. અને બહુ જ મહત્વની વાત છે. રોજ વારે વારે એને આપણે પોન્ડર કરવું જોઈએ એને કે સો દેટ આપણે એનો વધારે ને વધારે આત્મસાત કરી શકીએ, ઉપયોગ કરી શકીએ. ચાલો હરી બોલ. હેતલ માતાજીએ 16 માળા ટ્રાવેલિંગમાં પૂરી કરી. ખરેખર આ બધા પ્રેરણાજનક સૂત્રો છે. ખરેખર પ્રભુજી મને પોતાને નવાઈ લાગી. કાલે 4:30 માં ઉઠીને મંગલા આરતી અટેન્ડ કરી, સવારે ઘરે માળા કરી અને જવાનો રસ્તો મારો 1.5 કલાકનો હતો. તો બીજા બેનને ડ્રાઈવ કરવા આપી દીધું. તમે ડ્રાઈવ કરો, હું માળા કરીશ. હરી બોલ. અને છેક ક્યાં પ્રભુજી, એમપી ની બોર્ડરે અમારી સ્કૂલ આવી હતી. ઓહો.
અને રાત્રે પાછું ટ્રાવેલિંગ કરીને વડોદરા આવી, થાકી ગયા. હરી બોલ. સો હરી બોલ. આ બધાને માટે બહુ જ પ્રેરણાદાયી છે કે જુઓ ક્યારેક ક્યારેક ટેસ્ટિંગ થાય છે આપણા લાઈફમાં કે આજે 16 માળા કરશે કે નહીં આટલી ટાઈટ સિચ્યુએશનમાં, અને ભગવાન એવા મૂકે છે અથવા તો માયા એટલો જ ટેસ્ટ કરી શકે છે કે જેટલી આપણી કેપેસિટી હોય. એવું પરમ પૂજ્ય રામાનિષ્ઠા પ્રભુ અને શ્રીલા પ્રભુપાદ પણ કહે છે કે ક્યારે એવું નહીં માનું કે ટેસ્ટ આપણી કેપેસિટી કે આપણા ગજા બહારનો હશે. ટેસ્ટ આપણી કેપેસિટીનો હોય એટલો જ ટેસ્ટ આપે. દાખલા તરીકે બીજા ધોરણનો વિદ્યાર્થી હોય એને ત્રીજા ધોરણના સિલેબસનું ન પૂછવામાં આવે, એને બીજા ધોરણના જ સિલેબસનું પૂછવામાં આવે. એટલે આપણે એટલી દ્રઢ શ્રદ્ધા અને જેને કહેવાય ને કે કન્વિક્શન રાખીએ, એફર્ટ રાખીએ તો ચોક્કસ આપણે જે કરવાનું છે એ કરી શકીએ. અને શ્રી કૃષ્ણજી એનાથી બહુ ખુશ થાય. કે દાખલા તરીકે ટેસ્ટમાં પાસ થાય પોતાનો દીકરો ફૂલ માર્ક્સ સાથે, તો કયા મા બાપને આનંદ ના થાય, રાઈટ? મમોય વાંચો જીવ લોકે જીવ ભૂત સનાતન, ભગવાને કીધું છે. એવી રીતે શ્રી કૃષ્ણજી બહુ ખુશ થાય છે. બીજી એક વાત કરું તમને, 2 મિનિટ ખાલી લઈશ. દાહોદમાં પણ મને એક ઇસ્કોન ગ્રુપ મળ્યું છે. હું સ્ટેશન થી આવતી હતી ને એક ભાઈ આપણે હરિભક્ત દેખાયા. મેં પૂછ્યું એમને, હરે કૃષ્ણ કર્યું એટલે મને કે માતાજી આવો મારા ગુરુજી પાસે મળાવ. ને ત્યાં એવરી સન્ડે લોકો પ્રોગ્રામ ચલાવે છે અને ગોરનિતાઈ નું મંદિર છે ને ત્યાં આરતી ને બધું થાય છે. Every place it is, yes, every place. And we should try to find out કે ક્યાંથી ક્યાં આપણને સત્સંગ મળે. નિત્યમ ભાગવત સેવાય. થેન્ક યુ માતાજી ફોર શેરિંગ યોર એક્સપિરિયન્સ. નાઉ શ્લોક તો થોડો અઘરો હતો ગઈકાલે, સો લેટ અસ ટ્રાય. આ શ્લોકમાં એવું રાખશું આપણે, જેને પણ બોલાવ્યો છે એ પણ સાચી રીતે. ગઈકાલે તો ઘણા બધા વાંચવામાં પણ મિસ્ટેક્સ હતી, નોટ લાઈક ધેટ. રાગમાં થોડુંક આમ તેમ આપણે ઓકે, પણ સ્લો એની એમાં સ્પેલિંગમાં મિસ્ટેક નહીં. શ્રી કૃષ્ણ કૃષ્ણ સખ વૃષ્ણ વૃષભાવની ધ્રુવ, શ્રી કૃષ્ણ રાજન્ય વંશ દહનાન પવર્ગ વીર્ય, ગોવિંદ ગોદ્વિજ સુરાર્તિ હરાવતાર, યોગેશ્વરાખિલ ગુરો ભગવન નમસ્તે. શ્રી કૃષ્ણ કૃષ્ણ સખ વૃષ્ણ વૃષભાવની ધ્રુવ, શ્રી રાજન્ય વંશ દહનાન પવર્ગ વીર્ય, ગોવિંદ ગોદ્વિજ સુરાર્તિ હરાવતાર, યોગેશ્વરાખિલ ગુરો ભગવન નમસ્તે. શ્રી કૃષ્ણ કૃષ્ણ સખ વૃષ્ણ વૃષભાવની ધ્રુવ, રાજન્ય વંશ દહનાન પવર્ગ વીર્ય, ગોવિંદ ગોદ્વિજ સુરાર્તિ હરાવતાર, યોગેશ્વરાખિલ ગુરો ભગવન નમસ્તે. Yes, Prabhuji, let us sing some difficult verses. Shri Krishna Krishna Sakha Vrishna Vushabhavani Druga,
श्री कृष्ण भावनी धृग राजन्यवंशदहनानपवर्गवीर्य राजन्यवंशदहनानपवर्गवीर्य गोविंद गोद्विजसुरारितवतार गोविंद गोविंद सुरावतार योगेश्वराखिल गुरो भगवन् नमस्ते योगेश्वर गुरो भगवन् नमस्ते श्री कृष्ण सखवृष्ण वृषभावनी ध्रुग श्री कृष्ण भावनी ध्रुव राजन्य वंश दहनान पवर्ग वीर्य गोविंद गोद्विज सुरार्ति हरावतार गोविंद गोद्विज सुरार्ति हरावतार योगेश्वराखिल गुरो भगवन् नमस्ते योगेश्वराखिल नमस्ते श्री कृष्ण कृष्ण सख वृष्ण वृषभावनी ध्रुग श्री कृष्ण राजन्य वंश दहनान पवर्ग वीर्य गोविंद गोदिज सुरार्ति हरावतार गोविंद अवतार योगेश्वराखिल गुरो भगवन् नमस्ते श्री कृष्ण सख वृष्ण वृषभावनी ध्रुग श्री कृष्ण सख वृष्ण वृषभावनी ध्रुग राजन्य वंश दहनान पवर्ग वीर्य राजन्य वंश दहनानपवर्गवीर्य गोविंद गोद्विज सुरार्ति हरावतार गोविंद गोद्विज हरावतार योगेश्वराखिल गुरो भगवन् नमस्ते श्री कृष्ण कृष्ण सख वृष्ण वृषभावनी ध्रुग श्री कृष्ण कृष्ण वृष्ण वृषभावनी राजन्य वंश दहनान पवर्ग वीर्य गोविंद गोदीज सुरारति हरावतार गोविंद गोदीज हरावतार योगेश्वराखिल गुरो भगवन् नमस्ते योगेश्वरो भगवन् नमस्ते अवतार भगवान नमस्ते लाइक दैट तानते चलो श्री कृष्ण सख वृषभावनी ध्रुग श्री राजन्य वंश दहनान पवर्ग वीर्य वंश दहनान गोविंद गोदिज सुरार्ति हरावतार
ગોવિંદ ગોવિંદ સુરાર્તિ હરાવતાર યોગેશ્વરાખિલ ગુરો ભગવન નમસ્તે યોગેશ્વરાખિલ ભગવન નમસ્તે. શ્રી કૃષ્ણ કૃષ્ણ શક કૃષ્ણ વૃષભાવની દૃગ શ્રી કૃષ્ણ કૃષ્ણ રાજન્ય વંશદહ પવર્ગ વીર્ય ગોવિંદ ગોદ્વિજ સુરાર્તી હરાવતાર યોગેશ્વરાખિન ગુરો ભાવનામસ્તે જુઓ, ચારેક સ્પેલિંગ મિસ્ટેક થઈ છે. એટલીસ્ટ વાંચવામાં મિસ્ટેક ના થવી જોઈએ. રાગમાં તો કન્ટિન્યુઅસ સેમ રાગથી બધા ગાઈ રહ્યા છે. સિન્સ કીર્તિકુમાર પ્રભુએ ચાલુ કર્યું પછી તો એવરીબડી બંને લાઈન સેમ રાગમાં નથી ને, રાઈટ? ગોવિંદ ગોદ્વિજ સુરાર્તિ હરાવતાર તાર યોગેશ્વરાખિલ ગુરો ભગવન નમસ્તે. એટલે આ બીજી લાઈનના ટ્યુનમાં જ પહેલી લાઈન ગાવામાં આવે છે. લગભગ છેલ્લા 5 જણા એવરીબડી સન લાઈન. શ્રી કૃષ્ણ કૃષ્ણ સખ વૃષ્ણ વૃષભાવની ધ્રુવ રાજન્ય વંશ દહનાન પવર્ગ વીર્ય ગોવિંદ ગોદ્વિજ સુરાર્તિ હરાવતાર યોગેશ્વરાખિલ ગુરો ભગવન નમસ્તે. ચાલો નેક્સ્ટ. ઓકે માતાજી. શ્રી કૃષ્ણ કૃષ્ણ સખ વૃષ્ણ વૃષભાવની ધ્રુગ શ્રી કૃષ્ણ સખ વૃષભાવની રાજન્ય વંશ દહનાન પવર્ગ વીર્ય ગોવિંદ ગોદ્વિજ સુરાર્તિ હરાવતાર યોગેશ્વરાખિલ ગુરો ભગવન નમસ્તે શ્રી કૃષ્ણ કૃષ્ણ સખ વૃષ્ણ વૃષભાવની ધ્રુગ શ્રી કૃષ્ણ કૃષ્ણ રાજન્ય વંશ દહનાન પવર્ગ વીર્ય ગોવિંદ ગોદ્વિજ સુરાતિર હરાવતાર ગોવિંદ ગોદ્વિજ સુરાર્તિ હરાવતાર યોગેશ્વરાખિલ ગુરો ભગવન નમસ્તે શ્રી કૃષ્ણ કૃષ્ણ સખ વૃષ્ણ વૃષભાવની ધ્રુવ શ્રી કૃષ્ણ સખ વૃષભાવની રાજન્ય વંશ દહનાન પવર્ગ વીર્ય ગોવિંદ ગોદ્વિજ સુરાર્તિ હરાવતાર ગોવિંદ ગોદ્વિજ સુરાર્તિ હરાવતાર યોગેશ્વરાખિલ ગુરો ભગવન નમસ્તે પહેલી ટ્યુનમાં જ બીજું ગાયું છે. સો લોકોને પહેલી પંક્તિની ટ્યુન મુશ્કેલ પડતી હોય છે.
તમે મુશ્કેલ ટ્યુનમાં બંને પંક્તિ ગાઈ. ઓકે, લેટ અસ સ્ટાર્ટ. આપણે ગઈકાલે અમરીશ પ્રભુ અનુવાદ શબ્દાર્થ લીધા હતા, અનુવાદ પણ લીધું તો ભાવાર્થ બાકી છે. ભાવાર્થ બાકી છે. બીના માતાજી હેન્ડ રેસ કરેલો છે, ભાવાર્થ વાંચશે. નાનો જ ભાવાર્થ છે પણ બહુ સરસ. હા, તો એ પેલા પ્રશ્ન કરી લઈએ. કુંતી માતાજી એ ભગવાન પાસે શું શું માગ્યું છે? હા, અરે પ્રભુ, દુઃખ માગ્યું છે ને ગાંઠ છોડવાનું કીધું. ગાંઠ છોડવાની છે. દુઃખ માગ્યું છે, પછી પછી મમતા રૂપી ગાંઠ છોડવાની છે. ગાંઠ છોડવાની છે. પછી હા, લાગણી હોય તે પણ પુત્ર પ્રત્યેની છે. હા, એટલે એ વૃષ્ણિઓ અને પાંડવો સાથેની મમતા રૂપી ગાંઠ તોડવાની છે. ગાંઠ તોડવાની, સંબંધોની ગાંઠ તોડવાની છે. બરાબર. અને પછી ગઈકાલે પછી ભગવાન જોડે હા, અનન્ય ભક્તિ. બરાબર ને, અનન્ય ભક્તિ માગી છે. આ છેલ્લો શ્લોક છે કુંતી મહારાણીની પ્રાર્થનાનો, લાસ્ટ વન. બરાબર. કુંતી મહારાણી કેવું કેવું માગે છે. ગઈકાલે આપણે એ પણ વાત થઈ હતી, કુંતી મહારાણી અનન્ય ભક્તિ માગે છે. અનન્ય ભક્તિની વ્યાખ્યા શું હતી? બીજી કોઈ નહીં, ન અન્ય, ન અન્ય. બરાબર છે. હા, અને બીજી એક ફર્ધર ડેફિનેશન ની વાત થઈ હતી આપણે અનન્ય. યસ યસ, સાધક બને એક જ છે ને એને ભક્તિ કહેવાય. હા, સાધ્ય અને સાધન. બરાબર. તમે કરતા હો ત્યારે પણ ભક્તિમય સેવા. અને શું એચીવ કરવું છે, શું જોઈએ છે, તો કે ભક્તિમય સેવા. ટાર્ગેટ શું છે? ભક્તિમય સેવા. કરી શું રહ્યા છો? ભક્તિમય સેવા. બહુ જ થોડુંક વધારે ડીપ ડાઈવ કરીએ ને તો સમજવા જેવું છે કે ભક્ત ભગવાન પાસેથી એ જ માગે છે કે મને તમારી ભક્તિમય સેવા આપો, જે હું એકદમ એકાગ્ર રીતે શુદ્ધપણે કરી શકું. અત્યારે પણ એ જ પ્રોસેસ છે. અત્યારે પણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એ જ જપ ચાલે છે. પણ અત્યારે કદાચ નામ અપરાધ થાય છે, અથવા મે બી ક્યારેક નામાભાસ થાય છે. અને માગી શું રહ્યા છે કે ભાઈ શુદ્ધ નામ લઈ શકું, એના ઉપરનું સ્ટે. અત્યારે પણ એ જ વિગ્રહ સેવા થાય છે, પણ એ એકદમ શુદ્ધ રીતે થઈ શકે. અત્યારે પણ એ જ ભોગ ધરાવીએ છીએ અને પ્રસાદ ગ્રહણ કરીએ છીએ, પણ એ શુદ્ધ રીતે થઈ શકે. એટલે પ્રોસેસ પણ એ છે અને પ્રોસેસનું રિઝલ્ટ, એચિવમેન્ટ પણ એ છે. કુંતી મહારાણી એ માગે છે, અનન્ય ભક્તિમય સેવા. કોઈના માટે જો બેસ્ટ બ્લેસિંગ્સ હોય તો શું હોય? તમે કોઈના માટે પ્રાર્થના કરતા હો તો કે હે શ્રી કૃષ્ણજી, તમારા ચરણ કમળોમાં આ વ્યક્તિને શુદ્ધ ભક્તિમય સેવા આપો. ધીસ ઇઝ ધ બિગેસ્ટ થિંગ યુ કેન પ્રે ફોર સમબડી, રાઈટ? એટલે આપણી રોજની પ્રાર્થનામાં આપણે જેને પણ કવર કરવા માંગતા હોઈએ, આપણા સગાવાલા, આપણા પડોશીઓ, આપણી સાથે સહકર્મીઓ જે હોય, આપણા પૂર્વજો, રાઈટ, અને આપણા બીજા બધા જ જીવો, એના માટે વી કેન આસ્ક ફોર ધેટ અનન્ય ભક્તિ. કુંતી મહારાણી એ માગી રહી છે. યસ, બીના માતાજી, ભાવાર્થ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી, શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. શ્રીમતી કુંતી દેવીએ પરમેશ્વર શ્રી કૃષ્ણ વિશેનો શાક પ્રસ્તુત કર્યો છે. શક્તિમાન પરમેશ્વરને પોતાનું શાશ્વત દિવ્ય ધામ છે કે જ્યાં તેઓ શુરભી ગાયોનું પાલન કરે છે. સેંકડો હજારો લક્ષ્મી દેવીઓ તેમની સેવા ચાકરી કરે છે. પોતાના ભક્તોને ઉગારવા અને વહીવટ ચલાવવા માટે અયોગ્ય એવા જુલ્મી રાજાઓ અને તેમની ટોળીઓનો નાશ કરવા માટે તેઓ દુનિયા પર અવતરે છે. પોતાની અનંત શક્તિ વડે તેઓ જગતનું સર્જન, પાલન અને વિનાશ કરે છે. અને છતાં તેઓ હંમેશા શક્તિથી ભરપૂર રહે છે અને તેમાં ઉણપ આવતી નથી. ગાયો, બ્રાહ્મણો તથા ભગવાનના ભક્તોએ બધા ભગવાનની વિશેષ કાળજીને પાત્ર છે, કારણ કે જીવોના સામાન્ય કલ્યાણ માટે આ બધા ખૂબ અગત્યના અવયવો છે. હરે કૃષ્ણ પ્રભુજી, શીલા પ્રભુપાદ કી જય. થેન્ક યુ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પ્રેષ્ઠાય ભૂતલે
શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિને નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે શ્રીલા પ્રભુપાદ કી જય. એક નામ બહુ સરસ છે. લગભગ અત્યાર સુધી આપણે ક્યારે સાંભળ્યું નથી કે કૃષ્ણજીને આ નામથી બોલાવ્યા હોય. હજી સુધીના કોઈ પણ શ્લોકોમાં ભગવદ્ ગીતા, ભાગવતમ ક્યાંય ભગવાનને એ નામથી નથી બોલાયા જે નામથી આ શ્લોકમાં કુંતી મહારાણી શ્રી કૃષ્ણજીને બોલાવે છે. કયું નામ છે પ્રભુજી? યોગેશ્વર. પ્રભુ સુરભી ગાયોને પાલન કરનાર. ઓકે. યત્ર યોગેશ્વરો કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધરો, એટલે એમાં યોગેશ્વર આવી ગયું હતું. પણ વૃષની શ્રેષ્ઠ, વૃષની પણ શ્રેષ્ઠ. ઓકે, એ પણ તું પણ હા, પણ હા અમરીશ પ્રભુએ હા કૃષ્ણ સખ, કૃષ્ણ સખ એટલે આ શબ્દથી કદી નથી ઉચ્ચાર્યો, રાઈટ? એટલે જો પોતાનો પુત્રના મિત્ર છે, બરાબર, પણ ભક્ત જે છે એ લોહીના સંબંધોથી પરે જઈને બીજા ભક્તોની સાથેનો ભગવાનનો સંબંધ છે એ યાદ કરીને એ વડે પ્રાર્થના કરી શકે છે. ધીસ ઇઝ વેરી ઇફેક્ટિવ વે ઓફ પ્રેયર. પ્રાર્થના કરવાની આ બહુ જ અદ્ભુત પદ્ધતિ છે. જ્યારે ભગવાનના ભક્તને યાદ કરીને પ્રાર્થના કરીએ છીએ ને, ઇટ ડઝ વર્ક લાઈક એનીથિંગ. કારણ કે ભગવાનને બહુ પસંદ છે. ભગવાનના ભક્તોને ઉજાગર કરીએ અથવા એમનું નામ લઈએ, એમના વિશે આપણે વાત કરીએ, એમના લીલા વિશે, એમના કાર્યો વિશે, તો ભગવાનને ખૂબ પસંદ છે. એટલે જ્યારે કૃષ્ણ સખ કહે છે, રાઈટ, ત્યારે કુંતી મહારાણી એઝ ઇફ લાઈક કે પોતાના પુત્રને નહીં, કોઈ ભગવાનના અનન્ય ભક્તના વિશે વાત કરતા હોય એવી રીતે કૃષ્ણ સખ. કેટલું અદ્ભુત કહેવાય. કોઈ માતા પોતાના દીકરાને એલિવેટ કરે. આવો જ એક પ્રસંગ છે. આપણે યુજી 18, આપણે 18 ડેઝમાં પણ આપણે એ ફોટો લઈએ છીએ અને આગળ ભાગવતમમાં આવશે. માતા પોતાના પુત્રને હા બોલો બોલો. હરી બોલ. કપિલ મુનિ અને દેહૂતિ માતા. બિલકુલ છોછ નથી, રાઈટ, કે મારો પુત્ર છે ને મને શું શીખવાડવાનો હતો. ના, રાઈટ. આઈ મીન કે ભગવાનનો ભક્ત છે. કેટલો આદર હોય, કેટલો સન્માન હોય. તો આ રીતે હે કૃષ્ણ, હે અર્જુનના સખા, કૃષ્ણ સખ, એ રીતે કહીને બોલાવે છે. વી શુડ ઓલવેઝ ઇન્ક્લુડ ઇન અવર પ્રેયર્સ કોઈને કોઈ ભક્ત, રાઈટ? that will આપણી પ્રાર્થનાને બહુ જ શક્તિશાળી બનાવે છે. તો કુંતી મહારાણી એ રીતે શરૂઆત કરે છે, હે કૃષ્ણ, હે અર્જુનના મિત્ર અને વૃષ્ણિ ઋષભ, વૃષ્ણિઓમાં શ્રેષ્ઠ. ઋષભ એટલે બેસ્ટ, રાજા અથવા નાયક, ઓર લીડર, ધ મોસ્ટ પાવરફુલ. તો વૃષ્ણિઓમાં શ્રેષ્ઠ, વૃષ્ણિ કુલના પ્રમુખ એવા. અને અવની એટલે કે ધરતી ઉપર ધ્રુક, ધ્રુક એટલે વિપ્લવી, જે લોકો વિપ્લવ કરતા હોય એવા. રાજન્ય વંશ, રાજાઓના વંશના શું કરવા માટે? તો કે દહન કરવા માટે. દહન એટલે વિનાશ કરતા. અનપવર્ગ એટલે અનપવર્ગ વીર્ય એટલે અવનતિ વગર પરાક્રમ વાળા. ગોવિંદ એ ગોલોકના સ્વામી. એકચ્યુઅલી ગોવિંદનો અર્થ આપણે પહેલા લીધો હતો ત્યારે શું લીધો હતો? ઇન્દ્રિયોના સ્વામી. ઇન્દ્રિયોના સ્વામી અને ગાયોના રક્ષક. હા, ગાયો અને ઇન્દ્રિયોના સ્વામી અથવા રક્ષક કહી શકાય, રાઈટ? અને અહીંયા આગળ પ્રભુપાદે જે અર્થ આપ્યો છે એ થોડો અલગ કર્યો છે, રાઈટ? ગોવિંદ એટલે કે માલિક, ગોલોક ધામના સ્વામી, રાઈટ? સૌથી ઊંચું, સૌથી પરે પરમધામ છે એ ધામના સ્વામી છે, કે જ્યાં એ હંમેશા હોય છે. ભગવાન ગમે ત્યાં હોય પણ ગોલોક ધામમાં તો હોય જ. બીજે ક્યાંય અલગ અલગ ગ્રહોમાં, અલગ અલગ લોકોમાં, અલગ અલગ બ્રહ્માંડોમાં અલગ અલગ ક્ષણે ભગવાનની લીલા ચાલતી હોય. દાખલા તરીકે અત્યારે ક્યાંક ભગવાન મટકી ફોડી રહ્યા છે કોઈક ધામમાં, કોઈક ગ્રહ ઉપર, કોઈક બ્રહ્માંડમાં. ક્યાંક ભગવાન જે છે એ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપી રહ્યા છે અર્જુનને. આ લીલા ચાલુ જ રહે છે, રાઈટ? દાખલા તરીકે સૂર્ય છે ક્યાંક ને ક્યાંક અત્યારે ઉગતો હશે. ભારતમાં સમજો કે ઉગી ગયો અત્યારે, તો મિડલ ઇસ્ટમાં જે 1.5 કલાક પાછળ છે વિલાસ પ્રભુ છે ત્યાં આગળ, રાઈટ?
તો ત્યાં આગળ અત્યારે કદાચ સૂર્યોદય થઈ રહ્યો હશે, રાઈટ. તો ક્યાંક ને ક્યાંક વિશ્વમાં સૂર્યોદય થાય છે, એવી જ રીતે ક્યાંક ને ક્યાંક કૃષ્ણ જન્મ થઈ રહ્યો હશે, એવી રીતે, રાઈટ. તો પણ એ બધી લીલાઓ થતી હોવા છતાં ભગવાન ગોલોકના સ્વામી તરીકે હંમેશા ત્યાં હાજર છે. આપણે આ બધું સમજી નથી શકતા, કારણ કે આપણે તો એક જ જગ્યાએ રહી શકીએ, બે જગ્યાએ ના રહી શકીએ, કે અહીંયા પણ હોય ને ત્યાં પણ હોય. પણ ભગવાન એવા છે કે જે એમના ગોલોક ધામમાં હંમેશા રહે છે. એટલે પ્રભુપાદ એનો અર્થ ત્યાં અહીંયા આગળ કરે છે, ગોલોક ધામના સ્વામી. અને પછી છે ગોદ્વિજ સુરાર્તિ હરાવતાર. ગો એટલે ગાયોના, દ્વિજ એટલે બ્રાહ્મણોના, સુર એટલે દેવતાઓ, અર્તિ હર એટલે દુઃખ હરનારા. બહુ સરસ એકચ્યુઅલી મિનિંગ આપ્યો છે અહીંયા આગળ. જેમ જેમ વ્યક્તિ બ્રાહ્મણત્વના ગુણો કેળવવાનો પ્રયત્ન કરે છે, પ્રયત્ન જ કરે છે, રાઈટ. પહેલા તો ઈચ્છા રાખે ને પછી પ્રયત્ન કરે, એમ એમ ભગવાન જે છે એનું દુઃખ હરવાનો પ્રયત્ન કરે છે. એટલે કોઈને એવું થાય કે દુઃખ હરવાનો પ્રયત્ન એટલે પેલો રૂપિયાના બંડલોનો વરસાદ કરે, ના, હી ડઝન્ટ ડુ લાઈક ધેટ. બટ એની મેન્ટાલિટી એટલી અપલિફ્ટ થઈ જાય, એની કોન્શિયસનેસ, કે એને લોકલ સર્કમસ્ટન્સીસ હોય એ બહુ ઇફેક્ટ ના કરે, રાઈટ. એને શરીરના એસો આરામ ઓર કન્વિનિયન્સ બી એક પ્રકારની ઇન્દ્રિય તૃપ્તિ છે, કે ભાઈ મને કન્વિનિયન્ટ હોય એ કરવું, તો દેટ ઇઝ અ સેન્સ ગ્રેટિફિકેશન. તો એનાથી પણ એ પરે થઈ શકે છે. યોગેશ્વર તો આપણને ખબર જ છે, યોગના સ્વામી. અખિલ ગુરુ, સંપૂર્ણ જગતના ગુરુ. બહુ સરસ શબ્દ છે, અખિલ ગુરુ. કેટલા બધા કુંતી મહારાણી એમના છેલ્લી પ્રાર્થનાના છેલ્લા શ્લોકમાં ભગવાનને કેટલા બધા શબ્દ પુષ્પોથી અભિષેક કરે છે. અખિલ ગુરુ, સંપૂર્ણ જગતના ગુરુ, ભગવાન એ સમસ્ત ઈશ્વરીઓના સ્વામી. ભગવાનની શું સંધિ છૂટી પાડી હતી? લલિત કુમાર ભગવત્તાવાન, હા, ઈશ્વરીઓથી સંપૂર્ણ, હા, બધા જ ઈશ્વરીઓથી ધરાવનાર, અને પૂર્ણતામાં પાછું, રાઈટ. હા, છેલ્લે કહે છે નમસ્કાર. તો પોતાની પ્રાર્થના અર્પિત કરીને છેલ્લે પ્રણામ કરે છે. જો ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. જ્યારે પણ આપણે ભગવાનની સમક્ષ જઈએ, મંદિરમાં કે આપણા ઘરમાં, જ્યારે આપણે જઈએ ત્યારે આપણે પ્રણામ કરીએ, અને પછી જે કંઈ પણ આપણી સેવા હોય એ કંઈ પૂરી કર્યા પછી ત્યાંથી નીકળીએ ત્યારે પણ પ્રણામ કરીએ. કુંતી મહારાણી એમની પ્રાર્થનાના અંતમાં પ્રણામ કરે છે, અને પ્રણામ કરતા કરતા એ સ્મરણ કરે છે કે ભગવાને કેવી રીતે સંપૂર્ણ જગતને સુખ પ્રદાન કર્યું છે. પૃથ્વી ઉપર જ્યારે ભગવાન કહે છે ને કે જ્યારે પણ ધર્મની ગ્લાનિ થાય છે ને અધર્મને વધે છે, ત્યારે એનો નાશ કરવા માટે એ પધારે છે. તો ભગવાન અનેક રીતે આ રીતે પધારીને પૃથ્વીને જેને કહેવાય ને કે ભાર મુક્ત કરે છે. એવા ઘણા બધા ઉદાહરણ છે. અને ભગવાનનું પરાક્રમ કેવું છે? અનપવર્ગ વીર્ય શબ્દ બહુ સરસ છે. અનપવર્ગ વીર્ય એટલે કે એમનું પરાક્રમ ક્યારેય ઓછું નથી થતું. આ બહુ સરસ શબ્દ છે કે વ્યક્તિ જ્યારે વૃદ્ધ થાય તો ધીમે ધીમે એનું પરાક્રમ ઓછું થતું જાય, રાઈટ. ગમે તેવો સારો ક્રિકેટર હોય, પણ અમુક મે બી એજ થાય એટલે એને સંન્યાસ લેવો પડે ક્રિકેટમાંથી, રાઈટ. હી હેઝ ટુ રિટાયર. ગમે તેટલો પાવરફુલ વ્યક્તિ હોય સ્પોર્ટ્સમાં કે બિઝનેસમાં, હી હેઝ ટુ રિટાયર, રાઈટ. સક્સેશન પ્લાનિંગ અત્યારે બહુ જ મહત્વનો શબ્દ ચાલે કોર્પોરેટમાં. વોટ ઇઝ યોર સક્સેશન પ્લાનિંગ? એક પછી આ જાય તો શું છે, આના પછી જાય તો શું છે, એવું નહીં કે પડી ભાંગે, રાઈટ. ઇટ હેઝ ટુ બી અ પ્રોપર સક્સેશન પ્લાનિંગ. પણ ભગવાનના કેસમાં એવું જરૂર નથી. કેમ? એમનું પરાક્રમ ક્ષીણ થતું જ નથી. યુગે યુગે સંભવામી, યુગે યુગે હી કમ્સ, ટાઈમ એન્ડ અગેન હી કમ્સ, અને એમનું પરાક્રમ બતાવે, એમનું ઐશ્વર્ય બતાવે અને જાય. કેટલી અદ્ભુત વાત છે. અને કુંતી મહારાણી કેટલી સરસ રીતે આ જે ગુણ છે ભગવાનનો જે છે એને ગ્રહણ કરે છે કે ભગવાનનું પરાક્રમ ક્યારેય ઓછું થતું નથી. અનપવર્ગ વીર્ય હંમેશા જેને કહેવાય કે સંપૂર્ણ રીતે પ્રદર્શિત થાય છે. ગમે તેવા દૈત્યો આવે, હિરણ્યકશિપુ આવે તો પણ એને મારી નાખે. એની પેલા હિરણ્યાક્ષ એનો ભાઈ, એને પણ મારે. અને મારવા માટે ભગવાન તારે તો સંકલ્પથી મારી શકે, પણ ભગવાન એવી લીલાઓ કરે કે જેથી કરીને ભવિષ્યમાં આવવાવાળા જે ડિવોટીસ છે એમની લીલાઓ વાંચીને જ એ પોતાની ચેતનાને ઉર્ધ્વગતિ લઈ શકે, રાઈટ. અનપવર્ગ વીર્ય
ક્યારેય પરાક્રમ ક્ષીણ થતું નથી. આપણે પેલા બોક્સરની વાત થઈ હતી, શું નામ હતું કે એ જયારે એની પીક ઉપર હતો ત્યારે કે આખા વર્લ્ડમાં કોઈ એને પછાડી ના શકે, એટલો પાવરફુલ. મોહમ્મદ અલી. અને પછી એને પેલી ઓલિમ્પિકની ઓપનિંગ હોય છે ને, ઓપનિંગમાં પેલી મસાલ સેરેમની હોય તેમાં બોલાવે છે, તેનાથી મસાલ સંભળાતી નથી, આમ હાથ ધ્રુજતો હોય છે, રાઈટ? સો એને પેરાલિટિક એટેક આવેલો, એટલે લાસ્ટ ડેઝ ઓફ હિઝ લાઈફ. યસ. સો વી કેન ઇમેજિન કે ગમે તેવો પાવરફુલ વ્યક્તિ હોય પણ એનું પરાક્રમ ક્ષીણ થાય જ છે, રાઈટ? ભગવાનના કેસમાં એવું નથી. ધીસ ઇઝ અ અમેઝિંગ ક્વોલિટી. કુંતી મહારાણી બહુ જ મહાન ભક્ત છે. ગોવિંદ એટલે ભગવાને કીધું છે ગોલોકધામના સ્વામી. અને બીજું કે અહીંયા આગળ સમજાયું છે, જે ચારુલતા માતાજી કીધું, સુરભી ગાયોનું પાલન કરે છે. એમની સંપત્તિ શું છે? ગાયો છે, રાઈટ? ભગવાનને પોતાના ધામમાં સુરભી ગાયો છે. ચિંતામણી સોરી, આઈ એમ મિસિંગ. કલ્પવૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર વિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. રાઈટ? સુરભી વિપાલયંતમ. ભગવાનને ગમે છે ગાયોને પાલન કરવી, રાઈટ? એકચ્યુઅલી ગાયો છે જ બહુ જ પવિત્ર પ્રાણી. તમે પોતે પણ ફીલ કર્યું હશે કે જ્યારે પણ આમ એની આંખોમાં કેટલી તમને લાગે કે કાઇન્ડનેસ છે, દયા છે, રાઈટ? ગાયની આંખોમાં એને ગમે તેટલું એની ઉપર જોર જુલમ કરે તો પણ એ પોતે તો દૂધ આપે જ છે, રાઈટ? એ ક્યારે, અને બહુ જ જેને કહેવાય ને કે માસૂમ પ્રાણી. એકચ્યુઅલી લોકો જે રીતે એને પાલતા હોય છે, આપણને જોઈને કષ્ટ થાય, રાઈટ? એને સોટી મારે ને ભગાવે ને દોડાવે ને, તે ડોન્ટ અન્ડરસ્ટેન્ડ કે કેટલો પાપ એ લોકો કરી રહ્યા છે. ભગવાનની પ્રિય છે ગાયો. ભગવાન પોતે પણ 9 લાખ ગાયો જે છે નંદ મહારાજની એમને ચરાવવા જતા હતા, રાઈટ? અને હજી પણ વૈકુંઠ ધામમાં એ સુરભી ગાયોનું પાલન કરે છે. પ્રભુપાદે એ જ શ્લોકનું અહીંયા આગળ રેફરન્સ આપ્યો છે. સેંકડો હજારો લક્ષ્મી સત સહસ્ત્ર સંભ્રમ સેવ્યમાનમ. સેંકડો હજારો લક્ષ્મી દેવીઓ એમની સેવા ચાકરી કરે છે અને ભગવાન ગાયો ચરાવવા લઈ જાય છે. થોડું કોમ્બિનેશન ઓકવર્ડ લાગે છે ને. જેમની પાસે આટલી બધી ભાગ્યની દેવીઓ જેમની સેવા કરવા માટે લાલાયિત હોય, એ પોતે ગાયોને ચરાવવા માટે જાય. ઇઝન્ટ ઇટ અમેઝિંગ? એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે ભગવાનને જે પ્રિય છે એની આપણે કાળજી રાખવી. ભગવાનને ગાયો પ્રિય છે તો વી શુડ ટ્રાય, રાઈટ? અને આ રીતે ભગવાનને પુનઃ પ્રણામ કરે છે. અને શ્રી કૃષ્ણ જે છે એ કૃષ્ણ શબ્દનો શું અર્થ લીધો હતો આપણે? હરે કૃષ્ણ. સર્વ આકર્ષક. સર્વ આકર્ષક. હરિ બોલ. સર્વ આકર્ષક. કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. બધા જ જીવોને કંદર્પ એટલે કે કામદેવ મોહિત કરે, અને એવા કોટી કરોડો કામદેવોને જે પોતે મોહિત કરે છે એવા શ્રી કૃષ્ણ. સદા આનંદ સ્વરૂપ છે ભગવાન શ્રી કૃષ્ણ, એટલે કૃષ્ણ કહીને બોલાવે છે. યોગેશ્વર એટલે જે કોઈ પણ યોગી છે, અષ્ટાંગ યોગ દ્વારા બ્રહ્મનો સાક્ષાત્કાર કરવાનો પ્રયત્ન કરે છે, ભગવાનને પામવાનો પ્રયત્ન કરે છે, એમને એ જે યોગની સિદ્ધિઓ આપવાવાળા છે, રાઈટ? અણીમાં, લધીમાં, નાનામાં નાના અણુ જેટલું થઈ જવું, અથવા તો હવામાં ઉડી શકે એટલા હલકા થઈ શકવું, રાઈટ? બીજા કોઈના મનની વાત જાણી શકવી, આ બધી યોગની સિદ્ધિઓ છે. આ બધી સિદ્ધિઓ આપવાવાળા પણ ભગવાન છે. જેને જે જોઈએ છે એ આપે છે. અને અખિલ ગુરુ એટલે કે બ્રહ્માજી, શિવજી, બધા જ જે છે જેમના ચરણોનું સેવન કરે છે એવા અખિલ ગુરુ. અને ભગવાન એટલે સડ ઐશ્વર્યપૂર્ણ, જેમ અમરીશ પ્રભુએ કીધું. તો આ રીતે કુંતી મહારાણી એમને પ્રાર્થના કરે છે. અને ભગવાન જે છે એ ગાયો, બ્રાહ્મણો અને ભક્તોની વિશેષ કાળજી રાખે છે. એટલે વી હેવ ટુ બી કેરફુલ કે વી ડુ નોટ ડુ એની ઓફેન્સ. આપણાથી કોઈ અપરાધ ના થવો જોઈએ. કોના પ્રત્યે? ગાયો પ્રત્યે, બ્રાહ્મણો પ્રત્યે, ભગવાનના ભક્તો પ્રત્યે, રાઈટ? બ્રાહ્મણો એટલે વી નો ગુણ કર્મ વિભાગશ, રાઈટ? સો એમના જે લોકો પણ એ રીતે ઓસ્ટેરિટી કરતા હોય ભગવાનને ખૂબ પ્રિય છે, રાઈટ? જ્યારે
ભગવાન અદિતિ માતાજીને કહે છે ને કે ભાઈ હું બલિરાજાને મારીશ નહીં, ઇન્દ્રને શાસન પાછું જોઈએ છે તો હું આપી દઈશ, પણ એને મારીશ નહીં. કેમ? તો કે એ બ્રાહ્મણના રક્ષણ હેઠળ છે, રાઈટ? શુક્રાચાર્ય, he was not a devotee, great devotee, but at least he was following brahminical principles, right? એટલે કે I can't touch him. So like that. ગાયો આપણા સમાજમાં કેવી રીતે એનું રક્ષણ થઈ શકે, રાઈટ? તમે જ્યાં પણ ઇસ્કોનના મંદિરમાં જાઓ તો ગૌશાળા હોય છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ પણ કહેતા હતા કે ગૌશાળા બનાવી છે, રાઈટ? તો ગાયોનું રક્ષણ થાય, કૃષ્ણની ગાયો. તમે એના ગળા ઉપર હાથ ફેરવો તો એને પોતાને બહુ આનંદ થાય, રાઈટ? તમે એને ગોળ કેળા બધું ખવડાવી શકો છો તો ગાયનું તુષ્ટિ થાય, ભગવાનને ખૂબ આનંદ થાય છે, રાઈટ? અને ભગવાનના ભક્તો તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમે એટલા બધા નજીક ના જાઓ કે તમારાથી અપરાધ થઈ જાય. ઇફ પોસિબલ યુ કેન કીપ સમ ડિસ્ટન્સ, રાઈટ? જે કોઈ પણ જે શુદ્ધ ભક્તો છે એમની વાત કરું છું કે દેટ વી હેવ ટુ બી વેરી કેરફુલ, રાઈટ? કારણ કે ભગવાનના પ્રોટેક્શનમાં છે. એમને દુઃખ થાય કે એમને ઇનકન્વીનિયન્સ થાય એવું કાંઈ ના કરવું, રાઈટ? ઓકે, સો વિથ દેટ આપણે કુંતી મહારાણીની પ્રાર્થનાઓ પૂરી કરીએ છીએ. અદ્ભુત પ્રાર્થનાઓ છે અને શુદ્ધ ભક્તની પ્રાર્થનાઓ રિપીટ કરવાથી એક સ્પેશિયલ આશીર્વાદ આપણા ઉપર ઉતરે છે, પ્રભુપાદ કહે છે. એટલે જ પ્રભુપાદે ભાગવતમમાંથી આ પુસ્તક આખું અલગ કાઢ્યું છે, પ્રેયર્સ ઓફ ક્વીન કુંતી, કુંતી મહારાણીની પ્રાર્થનાઓ. અને જે કોઈ પણ ઇસ્કોનમાં એઝ અ બ્રહ્મચારી કે જોઈન કરે તે યુઝ ટુ રેસાઇટ ડેલી, રાઈટ? એટલે એમને આખી મોઢે યાદ આવતી હોય. પરમ પૂજ્ય રામાનિષ્ઠા પ્રભુ કે શ્રીધર પ્રભુ કે whomever we see, they can recite complete prayers. So let us now start. At least આપણે રેસાઇટેશન કરી શકીશું. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 8મો અધ્યાય શ્લોક નંબર 44. સુત ઉવાચ સૂતયેત્થં કલપદૈઃ પરિણુતાખિલોદયઃ. પ્રભુજી અવાજ બ્રેક થાય. મને ખબર નહીં કેમ આવું થાય છે. હરે કૃષ્ણ. પ્રભુજી વિલાસ પ્રભુ ને ત્યાંથી ને પરેશ પ્રભુજી ને ત્યાંથી ડિસ્ટર્બન્સ લાગતું હતું. ઓકે, લેટ અસ સી. માઇક અમે હમણાં જ ચાલુ કર્યું. સ્તુત ઉવાચ બરાબર છે હવે? હા પ્રભુજી, હવે બરાબર છે. પૃથયેત્થં કલપદૈઃ પરિણુતાખિલોદયઃ. મંદં જહાસ વૈકુંઠો મોહયન્નીવ માયયા. સુત ઉવાચ પૃથયેત્થં કલપદૈઃ પરિણુતાખિલોદયઃ. મંદં જહાસ વૈકુંઠો મોહયન્નીવ માયયા. સુત ઉવાચ પૃથયેત્થં કલપદૈઃ પરિણુતાખિલોદયઃ.
मंदम जहास वैकुंठो मंदम मोहयन्नीव मायया मोहयन्नीव मायया। यस प्रभु जी। सूत उवाच रूथयेथं कलपदेहि परिणुताखिलोदयः परिणुताखिलोदयः मंदं जहास वैकुंठो मंदं जहास वैकुंठो मोहयन्नीव मायया मोहयन्नीव मायया। सूत उवाच सूत उवाच पृथयेत्थं कलपदेहि परिणुताखिलोदयः परिणुताखिलोदयः मंदं जहास वैकुंठो मंदं जहास वैकुंठो मोहयन्नीव मायया मोहयन्नीव मायया। सूत उवाच सूत उवाच रूथयेथं कलपदैः परिणुताखिलोदयः मंदं जहास वैकुंठो मोहयन्नीव मायया मोहयन्नीव मायया। हाँ जी प्रभु जी આ બાકી છે વાંચો વાંચો ચાલો પ્રકાશ પારેખ પ્રભુ વાંચવાના છે સુથયિત્વા કલમ પદૈઃ પરિણુતાખિલોદય મંદમ જહાસ વૈકુંઠો મંદમ મોહયન્નીવ માયયા सूत उवाच प्रूतयेतं कलपदेहि परिणुताखिलोदयः मंदं जहास वैकुंठो मोहयन्नीव मायया सूत उवाच सूत उवाच प्रूत
रुथ एथम कलपदैः परिणुताखिलोदयः उदयः मन्दं जहास वैकुण्ठो वैकुण्ठो मोहयन्नेव मायया मोहयन्नेव मायया श्रुत उवाच पृथयेत्थं कल्पदैः श्रुतेथं कल्पदैः परिणुताखिलोदयः परिणुताखिलोदयः मन्दं जहास वैकुण्ठो मोहयन्नेव मायया માયયા આવતીકાલે બાકીનું પઠન કરીશું. જે આપણે માતાજીસને પણ બાકી છે અને પ્રભુજીસમાં પણ જેને બાકી છે. સરસ શ્લોક છે, આપણે આવતીકાલે કરશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો કોટી વૈષ્ણવવૃંદ કી અનંત જય. કોટી વૈષ્ણવ की शिला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरु देव की जय। हरे कृष्ण कृष्णा हरे हरे कृष्णा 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 हरे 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 राम राम हरे राम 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 हरे कृष्ण प्रभु हरे कृष्ण